અનેકાંત માર્ગની પ્રાપ્તિ થઈ છે. સ્યાદવાદ શૈલીની સમજણ પ્રાપ્ત થઈ છે. કોમ્પ્રોમાઇઝિંગ એટીટ્યુડ, રહેજો હલી મળીને. Compromising attitude is must. And that is not possible by any suggestions. It will be temporary. But realizing you need to change your point of view. હું ધાર્મિકતા એને કહું છું who know the art of focusing. Not art of changing. આર્ટ ઓફ ફોકસિંગ સમજવું પડશે. સાધક તો તેને કહું હુ ચૂઝિસ વોટ ટુ સી. સાધક હું તેને કહું હુ ચૂઝિસ વોટ ટુ સી. એને પહેલા કન્ક્લુઝન બનાવવાનું અને પછી ચૂઝ કરવાનું. હા, હી હેઝ ટુ ચૂઝ. મારે પ્રસન્ન, પવિત્ર, શાંત, શુદ્ધ રહેવું છે કે ક્લેશ, ઉદ્વેગ કે વિકલ્પોમાં રહેવું છે. સો એવરી ટાઈમ આઈ બીન સેઇંગ કન્ક્લુઝન પછી આવે. ટુડે આઈ એમ સેઇંગ ફર્સ્ટ મેક ધ કન્ક્લુઝન. પહેલાં મારે નક્કી કરવાનું, મારે હવેની 5 મિનિટ ઉદ્વેગ અને ક્લેશ અને સંકલ્પ વિકલ્પમાં કાઢવી છે કે પ્રસન્ન, પવિત્ર, સુખી, શાંત, શુદ્ધ. ડિસાઈડ. આંખ બંધ કરીને ડિસાઈડ. પછી આંખ ખોલવાની. પછી સામે જે પણ હોય, જેવું પણ હોય. સો સાધક એ છે હુ ચૂઝિસ હિઝ માઇન્ડસેટ, મેન્ટલ સ્ટેટ. પછી હી પરસીવ્સ ધ વર્લ્ડ. બહુ મહત્વનું છે. દ્રષ્ટિકોણ પહેલાં નક્કી કરવો પડશે, પછી દ્રશ્ય. દ્રષ્ટિકોણ પહેલાં નક્કી કરી લો કે મારે પછી આ સત્સંગમાં એકાગ્રતા જોઈએ છે અને એના માટે મને શાંત અને પ્રસન્ન રહેવું છે. પણ પેલી તો કે પછી જો પહેલાં નક્કી કર, પછી આર્ટ ઓફ ફોકસિંગ શીખ. ધાર્મિકતા ઇઝ ઇક્વલ ટુ આર્ટ ઓફ ફોકસિંગ. જેને આવડે છે, હુ ઇઝ એન આર્ટિસ્ટ ઇન ધ સેન્સ ઓફ ફોકસિંગ. એક પતિ પત્ની, અને પત્ની કહે કે આપણું ઘર કેટલું નાનું છે, સ્ટુડિયો. ઘર કેટલું નાનું છે. એટલે પતિએ કીધું કે ભાઈ વાત તો બરાબર છે, પણ હવે દિવાળીના દિવસો છે તો તારા મા બાપને પણ બોલાવી દે, આપણી સાથે રહે 4-5 દિવસ. અને હું મારા મા બાપને પણ ગામમાંથી બોલાવી દઉં છું. પેલી તો ખુશ, એના મા બાપ આવવાના છે. અને હવે સાસુ સસરાને પણ બોલાવે. કેટલા જણા હતા? કેટલા થયા? પછી થઈ કે એક આપણે નાનું પપ્પી પણ વસાવીએ. કિડ નથી, પપ્પી વસાવે. એક નાનું કૂતરું વસાવે. પછી એમ થયું કે જો દરરોજ તાજું દૂધ પીવાનું છે તો અમૂલ તો બહુ મોંઘું પડી જશે. આપણે એક ગાય જ રાખીએ તો. ટાઈમ મારી પાસે ઓછો છે. એટલા બધા એ ઘરમાં હતા. અને પછી થોડા દિવસ પછી આના મા બાપ એ કહે છે કે હવે આપ ગામ થઈ ગઈ, જ્ઞાન પાચન થઈ ગઈ, હવે આપ જાઓ. આના મા બાપ બી ગયા. પછી કે ગાય કે ફાવતું નથી, આપણે અમૂલ તાજા જ લેશું. એ ગાયને છોડી દીધી, પેલો પપ્પીને પણ છોડી દીધો. કે આપણું ઘર કેટલું મોટું છે. યુ રિયલાઇઝ it is so much in your mind. મારું કેવું છે, તમને એવા જ વ્યક્તિ મળવાના છે
અંડરલાઇન કરી દે, તમને એવા જ, તમને કોઈ કેવલી ભગવાન હમણાં મળવાના નથી. તમને એવી જ વ્યક્તિ મળવાના છે જેમાં ખામી છે અને ખૂબી છે. ખામી જોશો, ક્લેશમય થશો, દુઃખી તો થશો જ, ક્લેશમય બી થશો, કોઈ વાર ભીતરનું ભીતર રહે, કોઈ વાર પ્રગટ બી થાય. ખામી જોશો. ખૂબી જોશો તો મૈત્રી અને પ્રમોદ જાગશે. મૈત્રી, મિત્રતા, ફ્રેન્ડલીનેસ, અને પ્રમોદ, અપ્રિસિએશન. તમારે શું જોવું છે? સોરી, તમારે અત્યારના કેવી મનોસ્થિતિમાં રહેવું છે, શું જોવું છે નહીં. યુ હેવ ટુ ફર્સ્ટ ડિસાઇડ કે મારે અત્યારના બધા માટે પ્રેમ ઉભરાતો હોય એવું જોઈએ. તો શી ખૂબીઓ? ખામી છે જ. આ આર્ટ જો તમને આવી ગઈ તો પછી 1, 2, 3 સ્વાનુભૂતિ વેરી ઇઝી. પછી ઇન્ટ્રોસ્પેક્શન, કોન્ટેમ્પ્લેશન, મેડિટેશન અને સ્વાનુભૂતિ વેરી ઇઝી. વ્યક્તિ કેટલી વાર પ્રસંગો પણ એવા હોય, પણ પ્રતિકૂળ પ્રસંગને અનુકૂળ પ્રસંગ બનાવી આપશે તમારો પુણ્યોદય. ભાવનાબેન હા પાડે છે, આઈ ડિઝઅગ્રી. તમારો દ્રષ્ટિકોણ. પુણ્ય માટે વાર જુઓ એ તો સંસારીનું કામ. સાધકનું કામ દ્રષ્ટિકોણ બદલીને, અરે દ્રષ્ટિ બદલાય, શું બદલાય? સૃષ્ટિ બદલાય. ગામ ફેરવવાનું નથી, ગાડું ફેરવવાનું છે. એટલી ઓછી મહેનત કરવાની છે સુખી માટે. દુઃખી માટે બહુ મહેનત કરવાની છે. ગાડું ફેરવી લે. આખું ગામ અહીંથી અહીંયા ન કર, તારું ગાડું ફેરવી દે. આ આર્ટ એ ધાર્મિકતા, અને એના પાયા પર આગળના 3 સ્ટેપ સક્સેસફુલ રહેશે. પ્રસંગ ઉકળાટજનક બી હોય, ઉકળાટજનક પ્રસંગ, પ્રતિકૂળતા તો ખરી અને વળી ઉકળાટજનક, એને આનંદદાયક કોણ બનાવશે? મારો દ્રષ્ટિકોણ. અહીંયા ઉપાદાનલક્ષી વાત થાય, નિમિત્તલક્ષી વાત થાય તો મારા સદગુરુ, પણ ઉપાદાનલક્ષી વાત થાય છે. ઉકળાટજનક પ્રસંગ આને આનંદદાયક પ્રસંગ કોણ બનાવશે? મારો દ્રષ્ટિકોણ. આ વર્ષનું મિનિમમ ટાર્ગેટ આટલું. મારું તો કહેવું છે સ્વાનુભૂતિનું ટાર્ગેટ રાખવું. મિનિમમ ટાર્ગેટ આટલું. હું મને દુઃખી નહીં થવા દઉં, ક્લેશિત નહીં થવા દઉં, રડતું નહીં થવા દઉં. Yesterday, the president was driving me. The president is Israel driving today. ચોક્કસ. So, I was telling him, surgery પછી, I think Hiteshbhai must be knowing, Dr. Udwadia, you know, no? કેવા ગોરા ને શું ખુમારી ને શું ખુશી ને એ બધું. તો એક વખત પૂછ્યું, દરરોજ ચેક કરવા આવતા હતા આઈસીયુમાં, અને આઈ થિંક રૂમમાં બી આવતા હતા, આખો એનો કાફલો લઈને. પારસી હતા, પારસી રે. અને મેં તો, ડૉક્ટર તમારી ઉંમર કેટલી? હજી તો રૂઆબ તો તમે જુઓ, અને પરફેક્શન એન્ડ એવરીથિંગ વોઝ વન્ડરફુલ. મને મુનિજી કહેતા હતા, મુનિભાઈ કહેતા હતા, સોરી મુનિભાઈ કહેતા હતા. કારણ કે પેલું બ્લુ ડ્રેસ પહેરીને બેસવાનું, ત્યાં સુવાનું, એટલે ભાઈ, અને કોઈ કીધું હશે ગુરુદેવ છે એટલે મુનિ, તો મુનિભાઈ કહેતા હતા. કે મુનિભાઈ ઓનલી 90. I love that દ્રષ્ટિકોણ. So basically in ICU you are a little bit low because the pain is so much, and આખો દવા અને આ અને ડૉક્ટર, એમાં કોઈ આવું પોઝિટિવ દ્રષ્ટિકોણ આપી દે, ઓનલી 90. તમને એમ થાય કે હવે ક્યારે બહાર નીકળવાનું છે, નહીં તો તમને એમ કે બસ હવે અહીંયા છેલ્લો શ્વાસ લેવાનો છે. મને એવું નહોતું થયું, પણ ઓનલી 90 બોલીને
કેટલો બધો ઉત્સાહ આવી જાય કે અરે હજી તો થોડી મસ્તી કરતાં કરતાં બી સમ્યક દર્શનની મહેનત કરશું તો ચાલશે, સિરિયસ થવાની જરૂર નથી. ઉત્સાહી અને નિરુત્સાહીના વ્યૂ પોઈન્ટ જ અલગ છે. કેટલા બધા કાંટાઓ વચ્ચે ગુલાબ છે, ગુલાબ સાથે કેટલા બધા કાંટાઓ છે. તું બોલ ને હું કહી આપું તારા મનમાં કેવો ફેસ ચાલે છે. ડાર્ક નાઇટ ચાલે છે કે બ્રાઇટ ડે? બ્રાઇટ નાઇટ ઓલ્સો યુ કેન સે. પૂનમ, ફૂલ મૂન. તું શું બોલે છે? બંને સત્ય બોલે છે, બંને ફેક્ટ જ કે છે. ગુલાબ અને કાંટા, કાંટા પ્લુરલમાં, ગુલાબ સિંગ્યુલરમાં. એક જ ગુલાબ, એ સ્ટેમમાં ઘણા કાંટા. બંને સાચું બોલ્યા છે, પણ બંનેનું દ્રષ્ટિકોણ અલગ હોવાથી એક ઉત્સાહમાં જાય, એક નિરુત્સાહમાં જાય. રહેવા દો તો પછી કાંટો વાગી જશે તો. અને કે સંભાળીને ફૂલ લઈ લ્યો. કેટલો ફરક પડી જાય છે. તમે ડાઉન થઈ ગયા પછી પુરુષાર્થ કરો છો. હું કહું પુરુષાર્થ કરીને ડાઉન થાવ જ નહીં. સો ટ્રુ. So where you are focusing is important. No. Why you are focusing is important. શું જુઓ છો એમ નહીં, કેમ એ જ જુઓ છો. બિકોઝ મારે ખુશ રહેવું છે, મારે શુદ્ધ રહેવું છે. મિત્તિ મેં સર્વ ભૂએસુ, આ ભાવમાં મારે રહેવું છે. પછી હું પેલી કમ્પ્લેન કરીશ તો મારું મિત્તિ મેં ભૂએસુ, પછી આ મારો છોકરો, આ તારો છોકરો એવું થઈ જશે અને પછી પરંપરા થશે. આ બધા મારા આવશે. મિત્તિ મેં સર્વ ભૂએસુ, એ મૈત્રી ભાવમાં રહીશ તો મારા ભાવ શુદ્ધ, શાંત, આનંદદાયક રહેશે. તું પહેલા વાય યુ આર ફોકસિંગ લાઈક ધીસ, ક્લિયર ધેટ. વેર ઇઝ નોટ ઇમ્પોર્ટન્ટ, વાય ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ. 5 મિનિટ પણ હું ગંદા ભાવ અફોર્ડ કરી શકું એમ નથી. અશુભ ભાવો હું સેવું એ મારી પછી એ ચડતા દિવસો લાગશે. મારે અત્યારના જ મારું દ્રષ્ટિકોણ બદલવું છે, અને દ્રષ્ટિકોણ બદલીને જે બદલવું પડે તે બદલ. પણ ફર્સ્ટ વાય યુ વોન્ટ ટુ ફોકસ ઓન ધેટ એન્ડ નોટ ઇન ધીસ પાર્ટ, એ બી સત્ય છે. પણ સમ્યક દર્શન એટલે આર્ટ ઓફ ફોકસિંગ. સમ્યક જ્ઞાન ઇઝ આર્ટ ઓફ નોઈંગ એવરીથિંગ એઝ ઇટ ઇઝ. But that doesn't help much. Samyak darshan helps. Where you want to focus, but why you want to focus there. તને પ્રસન્નતા જોઈએ? હા કે ના તો બોલો. છોકરાઓને સમજાય છે કે નહીં કહે? હેપીનેસ, યુ વોન્ટ ટુ બી હેપી? લર્ન ફ્રોમ સંત તુકારામ. એટલી બધી શેરડી લઈને આવતા હતા ખેતરમાં, ગાડામાં. જે છોકરાઓ બધાને એક આપે. કેટલી બાકી રહી? છેલ્લે એક શેરડી બાકી રહી. તે ઘરે જઈને એની વાઈફને આપી. તો કે કેમ ગાડું ભરીને લાવવાનું? તો કે બધા છોકરાઓ આવતા હતા, બધાને એક આપી દીધી. એટલો ગુસ્સો આવ્યો એની વાઈફને, તે એ લઈને ધબાટ કરીને એક માર્યું કે યુ હેવ ગોટ ઓનલી વન એન્ડ ધેટ ટુ ઓન ધ ન્યૂ યર. વાઈફ મારે એટલે કેટલું દુઃખ, હર્ટ એન્ડ હેટ સ્ટાર્ટ થાય કે નહીં? તુકારામજી ફર્સ્ટ ડિસાઇડેડ મારે કઈ સ્થિતિમાં રહેવું છે. એને જે બી કર્યું તો કે મારે પ્રસન્ન રહેવું છે. ફર્સ્ટ વાય એન્ડ ધેન વેર ટુ ફોકસ. અમે જ્યારે નાના હતા ને, સ્કૂલમાં હતા, ત્યારે એક કેડબરીની જેમ ચોકલેટ છે ને, એમ અમૂલ ચોકલેટ રહેતી. નાના પીસીસવાળી એક અમૂલ. હવે તો કાંઈ મળતી નથી. અને એની એડવર્ટાઇઝ એવી રીતે કર, શેર વિથ whom you love. તો કે યુ આર સો લવિંગ, યુ ડિડન્ટ વોન્ટ ટુ હેવ ધ શેરડી અલોન, યુ બ્રોક ઇટ ઇન્ટુ 2 pieces, one for you, one for me. You shared with whom you loved. Now this is a wonderful trick you have to learn. મેં કીધું ને, પ્રભુના ભક્તો પાસે પહેલાં ભક્તિ શીખો. ગૌતમ, સુદામા, હનુમાન, લલ્લુજી મુનિ, બ્રહ્મચારીજી. First decide you want to stay happy or you want to stay in
મિઝરી, ક્રોધ, રુદન. ફર્સ્ટ ડિસાઇડ તો કે હું તો આમ જ ઈચ્છું છું, પણ આ બધા આવું કરે જ. નો. This is not the path of Samyak Darshan then. Samyak Darshan says, you have to learn the art of focusing. તને જે વ્યક્તિ સંસારમાં મળશે એ ખામીને ખૂબી વાલા જ હશે. તારે ખૂબીઓ જોવાની, મોજમાં રહેવાનું. તારે ખામી જોવાની અને નરકમાં રહેવાનું. યુ ડિસાઇડ. સ્વર્ગમાં રહેવું છે, નરકમાં રહેવું છે, શુભ ભાવમાં રહેવું છે કે અશુભ ભાવ. અશુભ ભાવ ઉત્પન્ન થાય એવા હજારો નિમિત્તો છે, પણ એને નિમિત્ત ન કહેવાય જ્યાં સુધી તું એનું અવલંબન ના લે. ઘટનાઓ છે. હવે તારે નક્કી કરવાનું મારે ખુશ રહેવાનું, એટલે એ વ્યક્તિની ખામીને ઇગ્નોર કરીને ખૂબી જોવાની. ખૂબી જોઈને ખુશ રહે. શરૂમાં થોડી તકલીફ પડશે, બધું માઇન્ડસેટમાં બધું ભૂસું ભરેલું જ તે. ધીમે ધીમે તો એવું જ તારું દર્શન બની જશે. પછી હું તારું બહુમાન કરીશ કે આ સમ્યક દ્રષ્ટિ જીવ છે. સમ્યક જો એફર્ટલેસલી તમારી બુદ્ધિ એમ જ ચાલે તો આ ગુણ પ્રગટ્યો જ છે તમારામાં. રાઈટ ઓર રોંગ? તું નક્કી કર તારે પ્રસન્ન રહેવું છે કે નથી રહેવું. તું નક્કી કર કે તારે પવિત્ર રહેવું છે કે નથી રહેવું. તું નક્કી કર. ગુરુ શિષ્ય જતા હતા, એક બિલ્ડિંગ નીચેથી ચાલતા હતા. બિલ્ડિંગમાં ઉપરથી કોઈ ગરમ રાખ ફેંકી. એટલે એને તો ખાલી ફેંકવી હશે, આમના પર ફેંકી એમ નહીં, ફેંકી અને ગુરુને શિષ્ય બંને ઉપર ગરમ રાખ પડે. શિષ્યને એકદમ ઉકળાટ થઈ ગયો. કેમ ફેંકી, કોને ફેંકી, એનાલાઇઝિંગમાં ચાલ્યો ગયો. ગુરુ એકદમ પ્રસન્ન અને પવિત્ર ભાવ, કોઈ ગુસ્સો નહીં, કોઈ કમ્પ્લેન નહીં. શિષ્યને ગુસ્સો તો આવી ગયો, પણ ફોર્ચ્યુનેટલી ગુરુના સંગમાં હતો, એટલે ગુસ્સો હજી પ્રગટ કરે એની પહેલા ગુરુજીનું મુખ જુએ છે. એકદમ શાંત અને શુભ ભાવમાં હોય એવી રીતે કે તો ગુરુજી આવું કર્યું કોઈ, હા તમે આટલા શુભ ભાવમાં કેવી રીતે છો? તો કે અંદરની વાત કહું, ભગવાનની દયા છે, બાકી આપના પાપ તો એવા છે કે અગ્નિ ફેંકાવવો જોઈએ. એને બદલે ભગવાનની કરુણા તો જો કે ખાલી ગરમ રાખ પડે છે. હવે ક્યાં ગુસ્સાનો, ક્રોધનો, અશુભ ભાવ ટકે? આવા દ્રષ્ટિકોણમાં એન્ટ્રી જ મળતી નથી. હું કહું બસ આટલું તો કરજો જ એક વર્ષમાં. થોડું તમને ફોકસ. યુ વિલ હેવ કમ્પ્લેન્ટ્સ નોટ ઓનલી ફોર યોર ફ્રેન્ડ્સ, ઇવન ફોર યોર ગુરુ એન્ડ ગોડ. બટ ઇફ યુ ચેન્જ યોર ફોકસિંગ, તમને શત્રુવત જે તમારી સાથે વર્તે છે એના માટે બી કમ્પ્લેન નહીં. યુએસના પ્રેસિડેન્ટ વુડરો વિલ્સન, ડુ યુ નો હિમ? વુડરો વિલ્સન નામ તો સાંભળ્યું છે ને? એક વ્યક્તિ ને લેટ મી યુઝ એન એડજેક્ટિવ, નિરાશાવાદી વ્યક્તિ પ્રેસિડેન્ટ વિલ્સન પાસે જાય છે અને કહે છે કે આટલું ધર્મ છે આ સંસારમાં, જગતમાં, છતાં લોકો કેટલા દુઃખી છે. હવે જો રોંગ દિશામાં ગયું ને તમારું ચિંતન, તો થાય કે વોટ ઇઝ ધર્મ ડુઈંગ ધેન? આટલા કષ્ટો છે, આટલા પ્રોબ્લેમ્સ છે, આટલા લોકો મિઝરેબલ છે, દુઃખી છે. તે વખતના પ્રેસિડેન્ટો અને ભવિષ્યમાં પણ. So he said, yeah, you are so true. ધર્મ છે છતાં આટલા દુઃખી છે, તો ધર્મ ન હોત તો કેટલા દુઃખી થાત. એટલે ધર્મનો કેટલો ઉપકાર છે. Wonderful. Art of focusing. First deciding in which mindset you want to stay. You want to stay happy, you want to stay in a state of love, or you want to focus on the differences. Change differences. But you don't need to focus on that. Come out first.